કેનેડામાં ગુજરાતી પરિવારના મોતને મામલે મોટી ખબર સામે આવી રહી છે. પરિવારની અંતિમ વિધિ કેનેડા ખાતે જ કરવામાં આવશે. પરિવારનો એક સભ્ય અંતિમ વિધિમાં જોડાવા માટે કેનેડા જઈ શકે છે. કેનેડા જવા જગદીશના મોટા ભાઈ સરકારને વિનંતી કરશે. ગુજરાતી પરિવાર જે કેનેડાની અંદર મોતને ભેટ્યું છે, પરિવારની અંતિમ વિધિ પણ કેનેડામાં જ કરાશે. એક મોટી ખબર, પરિવારનો એક સભ્ય અંતિમ વિધિમાં જોડાવા માટે જઈ શકે છે. સંવાદદાતા ગૌરવ પટેલ જોડાયા છે. ગૌરવ, કેનેડામાં ડેંગુચાના પરિવારની મોતની પુષ્ટિ આખરે થઈ ચૂકી છે અને હવે અંતિમ વિધિ પણ કેનેડામાં થવાની છે. તે સંદર્ભે મોટી ખબર સામે આવી રહી છે, પરિવારનો એક વ્યક્તિ ત્યાં જઈ શકે, શું છે વધુ વિગત? જે પ્રકારે એક ગુજરાતી પરિવારનું કડકડતી ઠંડીમાં થીજી જવાથી મોત થયું હતું, તે મોતની ઘટનાની પુષ્ટિ એટલે કે સમર્થન છે તે કેનેડિયન સરકારે આપ્યું હતું, જેના આધારે ભારતીય અમેરિકી થકી ગુજરાતમાં જે રાણી પણ કલોલ ખાતે જે પરિવાર રહે છે તેમને એની માહિતી મળી હતી. હવે જે સભ્યોના મોત થયા છે તેમનો અંતિમ સંસ્કાર ત્યાં જ કરવાનો હાલ પ્રાથમિક નિર્ણય લેવામાં આવ્યો છે અને ઘરના એક મોભી તરીકે જગદીશના મોટાભાઈ મહેન્દ્રભાઈ પટેલ કેનેડા જઈ શકે છે. આ માટે તેઓ સરકારને વિનંતી કરવાના છે, એમ્બેસીને વિનંતી કરવાના છે, કારણ કે પરિવારનો કોઈ વ્યક્તિ અંતિમવિધિમાં હાજર હોય તેવી તેમની લાગણી અને માગણીના આધારે તેઓ અરજી કરશે અને જો અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે તો તેના આધારે તેઓ કેનેડા જઈ શકે છે અને ત્યાં અંતિમવિધિમાં ભાગ લેશે. બીજી મહત્વની વાત એ હતી કે આજે જે પરિવાર અત્યારે હાલ ડેંગુજાથી રાણી પાવેલો હતો તે પરિવાર અત્યારે હાલ ફરી પોતાના વતન તરફ જવા માટેની તૈયારી કરી રહ્યો છે. એટલે કહી શકાય કે પરિવારમાં દુઃખનો માહોલ છે અને જે દુઃખનો માહોલ છે તેમાં જે અંતિમવિધિ કેનેડા થશે તેમાં એક પરિવારનો સભ્ય કેનેડા પોલીસની પુષ્ટિ કરી અમેરિકા કેનેડા બોર્ડર પર ઠંડીના કારણે મૃત્યુ થયું છે. ચારે લોકો ડેંગુચા ગામના હોવાની પુષ્ટિ. હવે તેઓની અંતિમ વિધિ કેનેડામાં જ કરવામાં આવશે. 19 જાન્યુઆરીએ કેનેડામાં મૃતદેહ મળી આવ્યા હતા. તેઓની અંતિમ વિધિ કેનેડામાં કરવામાં આવશે અને પરિવારનો એક વ્યક્તિ કેનેડા જઈ શકે છે. કેનેડામાં ડેંગુચાના પરિવારની મોતની પુષ્ટિ થઈ. કેનેડા પોલીસે પુષ્ટિ કરી અમેરિકા કેનેડા બોર્ડર પર ઠંડીના કારણે મોત થયા. ચારે લોકો ડેંગુચા ગામના હોવાની પુષ્ટિ થઈ છે. જગદીશભાઈ પટેલ 39 વર્ષ, વૈશાલીબેન પટેલ 37 વર્ષ, તેઓનું મોત થયું છે. તો વિહાંગી પટેલ 11 વર્ષ અને ધાર્મિક પટેલ 3 વર્ષના બાળકનું મૃત્યુ થયું છે. 19 જાન્યુઆરીએ કેનેડા પોલીસને આ મૃતદેહ મળી આવ્યા હતા. 12 જાન્યુઆરીએ પટેલ પરિવાર કેનેડા પહોંચ્યો. 18 તારીખ પટેલ પરિવાર એમર્સન પહોંચ્યો હતો. કેનેડાથી અમેરિકાની બોર્ડર ક્રોસ કરતા જે ગુજરાતી પરિવાર જે ડેંગુચાનો હતો તેનું મૃત્યુ થયું હતું અને મૃતદેહ મળી આવ્યા હતા તે ડેંગુચાના જ હતા તે સાબિત થઈ ગયું છે. કેનેડા પોલીસે સાબિત કર્યું છે અને તેને લઈ અને અત્યારે ગામમાં જે 24 કલાકની ટીમ પહોંચી છે ડેંગુચામાં અને તે સરપંચે તેમની સાથે વાત કરી છે, કારણ કે સીધા તે જગદીશભાઈ પટેલ જે મૃતક હતા તેમના પરિવારના સતત સંપર્કમાં છે. હવે એ પરિવારોની જે બોડી છે તે અહીંયા લાવવામાં આવશે કે નહીં સરપંચ સાથે વાત કરી છું. શું નામ છે આપનું? મથુરજી ઠાકોર. સર, ખાસ કરી અને જે આ ગામનું જ પરિવાર હતું જે છેલ્લા 4-5 દિવસથી તેમના મૃત્યુના સમાચાર ફરતા હતા સતત, જે આજે સાબિત થઈ ગયું છે કે એ જ પરિવાર છે, આપ એના સંપર્કમાં હતા જે જગદીશભાઈના પિતાના સંપર્કમાં, તો શું કહેશો, શું વાતચીત થઈ છે તમારી? અત્યાર સુધીની જે ગુંચવાડાભરી પરિસ્થિતિ હતી તેમાં આજે ટીવી માધ્યમો દ્વારા જાણ અમને થઈ છે કે ભાઈ પરિવાર ડેંગુચાનો છે તેની ઓળખ થઈ ગઈ છે. સરકારને ત્યાંથી માહિતી આપી છે કે ડેંગુચાનો પરિવાર છે. એ પછી આપે એમના પરિવાર સાથે કોઈ વાતચીત કરી ખરી કે એ લોકો અહીંયા આવી રહ્યા છે, એમના મૃતદેહો અહીંયા લાવવાની વાત છે, શું કઈ વાતચીત થઈ ખરી? કેમ કે એક સરપંચ તરીકે ગામના પરિવારની આ ઘટના બની છે ગામના પરિવાર જોડે, તો એક ગામના પ્રતિનિધિ દ્વારા આપે શું વાત કરી? આજે ગુંચવાડા ભરી પરિસ્થિતિ હતી, પરંતુ હવે લગભગ નક્કી થઈ ગયું છે કે ડેંગુચા ગામનો પરિવાર છે, એટલે તેમના પરિવારના સભ્યો આજે ડેંગુચા આવી રહ્યા છે તેવી માહિતી મળેલ છે. એ સિવાય એમની સાથે કોઈ વાત થઈ, કારણ કે આશ્વાસન આપતી પણ વાતચીત થઈ હશે, તે લોકો આગળ શું કાર્યવાહી કરવાના છે? તેમના મૃતદેહો જે ચારે છે, જગદીશભાઈ પટેલ, તેમના પત્ની વૈશાલીબેન અને દીકરો અને દીકરી, એમના મૃતદેહને લઈને કોઈ વાતચીત થઈ ખરી? કારણ કે અહીંયા વ્યવસ્થા ગામના પ્રતિનિધિ તરીકે આપે જ કરવાની રહેશે. ના, હજુ સુધી એવી ડાયરેક્ટ એમના સાથે કોઈ વાતચીત થયેલી નથી, પણ આજે પરિવાર આવે છે, હું એમનો કોન્ટેક્ટ કરી અને એમને જે કંઈ હશે જરૂરિયાત હશે તે વિશે અમે પોઝિટિવ થઈને એમને સહકાર આપીશું.
ખાસ કરીને અન્ય લોકો પણ હતા આમની સાથે 11 લોકોના નામ આવ્યા છે જેમાં કડી કલોલ અને આ ગામના પણ હોવાની વાત હતી આ તમને જાણ છે કે આ ગામમાંથી અન્ય કોઈ પરિવાર આ રીતે ગયું હોય ના એવી કોઈ મારા ગામનો બીજો કોઈ પરિવાર હોય એવી મારા જાણમાં નથી બીજી તરફ જો વાત કરીએ તો જ્યારે આ રીતે આપણે કોઈ દેશમાં પ્રવેશ કરતા હોય તો મોટી રકમ ચૂકવવી પડતી હોય છે આ પરિવારે પણ કરોડ રૂપિયા ઉપરની રકમ ચૂકવી છે તો ગામમાંથી કોઈની જોડેથી પૈસાનું લેવડ દેવડ થઈ હોય એવું કંઈ આપના જાણમાં આવ્યું હોય નહીં કોઈ એવી જાણે નથી મને અને શું ચૂકવ્યું શું ના ચૂકવ્યું શું ચૂકવવાનું છે એવી પણ કોઈ જાણ મને નથી આપ આ પરિવારને કઈ રીતે મદદ એમની જરૂર હશે તો આપની મદદ કઈ રીતની રહેશે પરિવારને કોઈ કાયદાકીય જરૂર હશે અમારી પંચાયત દ્વારા એમને તમામે તમામ મદદ કરવામાં આવશે ચોક્કસથી તો ડિગુજા ગામના જે સરપંચ છે તે આપણી સાથે હતા તેમનું કહેવું છે કે પરિવારની સાથે ગામજનો અને સરપંચ પોતે પણ સતત સાથે રહેશે તેમના જણાવ્યા પ્રમાણે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે આ મૃતદેહો અહીંયા લાવવા ગુજરાતમાં તેમના પતને લાવવા કે નહીં તે અંગે પણ અત્યારે હાલ ચર્ચા ચાલી રહી છે અને પરિવારજન ડિંગુચા આવવા માટે અમદાવાદથી નીકળી ગયા છે કેમેરામેન રાહુલ સાથે આશકા જાની ઝી મીડિયા કલોલ સમાચારમાં આગળ વાત કરીશું કાતિલ ઠંડીના કારણે બાયડમાં એક યુવકનું મોત થયું છે ડેમોઈ રોડ પરથી મળી આવ્યો યુવકનું મૃતદેહ અરવલ્લીમાં છેલ્લા બે દિવસથી લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી નોંધાયું છે પોસ્ટમોર્ટમમાં ઠંડીથી મોત થયાની પુષ્ટિ થઈ હોવાનું સામે આવ્યું છે પોલીસે યુવકની ઓળખની તજવીજ હાથ ધરી છે ઠંડીથી એક વ્યક્તિનું મોત ડેમોઈ રોડ પરથી મળી આવ્યો મૃતદેહ છેલ્લા બે દિવસથી લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી છે બાયડના અરવલ્લીમાં બે દિવસથી લઘુત્તમ તાપમાન 9 ડિગ્રીથી ઓછું છે પોસ્ટમોર્ટમમાં ઠંડીથી મોત થયાની પુષ્ટિ થઈ છે પોલીસે યુવકની ઓળખની તજવીજ હાથ ધરી છે તો રાજ્યભરની અંદર ઠંડીનું જોર વધી રહ્યું છે તેવામાં બાયડમાં કાતિલ ઠંડીના કારણે એક યુવકના મોતના સમાચાર ડેમોઈ રોડ પરથી એ યુવકનો મૃતદેહ મળી આવ્યો છેલ્લા બે દિવસથી લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી છે સંવાદદાતા સમીર જોડાયા છે સમીર સતત વધી રહેલી ઠંડીના કારણે એક યુવકનું મોત જી સમીર બિલકુલ જો વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં ઠંડીથી એક યુવકનું મોત થયું છે બાયડના ડેમોઈ રોડ પર ઠંડીમાં ઠૂંઠવાઈ જતા એક યુવકનું મોત નોંધાયેલું સામે આવ્યું છે જિલ્લામાં બે દિવસથી ઠંડીનો પારો 9 ડિગ્રી જતા હાલ ખીજાતી ઠંડી જોવા મળી રહી છે ડેમાઈ રોડ પર ભિક્ષુક જેવા એક યુવકનો મૃતદેહ લારી પરથી મળી આવ્યો હતો અને મૃતદેહનું પીએમ કરતા ડોક્ટરે ઠંડીથી મોત થયું હોવાનું તારણ જણાવ્યું છે પોલીસે યુવકની ઓળખની તજવીજ હાથ ધરી છે જ્યારે જિલ્લામાં ઠંડીથી મોત થયાની આ પ્રથમ ઘટના સામે આવી છે આભાર આપનો માહિતી બદલ સમાચારમાં આગળ વાત